નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 22 જુલાઈ 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। રાજ્યના કેટલાક વિસ્તારમાં આજે ફરી વખત અતિ ભારે વરસાદની આગાહી। બંગાળમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે। હવામાન વિભાગે સંઘ પ્રદેશ દમણ દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે અને હવામાન વિભાગે રેડ એલર્ટ પણ આપ્યું છે। આ સાથે અન્ય જિલ્લામાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે। હવામાન વિભાગના અનુમાન મુજબ આજે ભાવનગર, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે। અતિ ભારે વરસાદના અનુમાનને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે। હવામાન વિભાગના અનુમાન મુજબ રાજ્યમાં હજુ પણ આગામી 3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગે અમરેલી, ગીર સોમનાથ, અમદાવાદ, આણંદ, ભરૂચ, બનાસકાંઠા, સાબરકાંઠા અને દીવમાં વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ આપ્યું છે। બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે રાજ્યભરમાં મેઘમહેરની સ્થિતિ છે। સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ વરસી રહ્યો છે। હવામાન વિભાગના અનુમાન મુજબ આજે પણ સૌરાષ્ટ્રના રાજકોટ, સુરેન્દ્રનગર તેમજ બોટાદમાં ભારેથી સામાન્ય વરસાદની આગાહી છે, તો વડોદરા, સુરત અને નવસારીમાં પણ ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે। વરસાદની તીવ્રતા અને શક્યતાને જોતા હવામાન વિભાગે રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, વડોદરા અને સુરતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે। 22થી 24 જુલાઈ સુધી ભારે વરસાદની શક્યતા। જામનગર અને આસપાસના વિસ્તારમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તથા દક્ષિણના ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી છે। સાથે જ જામનગર અને આસપાસમાં પણ ભારે વરસાદની શક્યતા છે। સુરત, નવસારીની આસપાસના ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી છે। અમદાવાદ, ખેડા, વડોદરામાં ભારે વરસાદની આગાહી છે। સાવલી અને નડિયાદમાં પણ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।